કુનો ગુદા ઠરી ગયું ના ના ઠંડી તો બહુ પડે છે પાછી ઠંડી તો પડે છે જો કહું હોય કે હાથ બંધાઈ પાસે અને કોઈ ઠંડી ને પેલો ભૂંડરો હોય આરામ કરીને ગુણ તો આવું જ છે કારો ઘરે રાતે પર ઘેરે આવું બા તું હવે આયો તાપ કર મને ઠંડી ચડી યાર તાપ કરેલો છે તાપ આપણે રેડી જોયા આ તો કોરબાનો તાપ હરગાયું હોય સારું હતું હરગાન જરૂર જ નહીં કોરબાન તાપ જ એવો હોય લગી આખી રાતમાં ના ઓલાય થરી જશું આ તો કોરબાનો તાપ આખી રાતમાં ના ઓલાય પેલો આખી રાત હરગે જાય આખી રાત આ તો ધુવાળો ના થાય ને અમાર તો થોડો લાકડો ના આવ્યો પાછો ધુવાળો થાય અંદર થોડું હરગાયું હોય મજા આવે હરગાન જરૂર જ નહીં રઘુ આ તો કોરબાનો તાપ છે આ તો મને ઠંડી આવે છે લ્યા આટલા બેઠા હોય તો પાછું બેહવું પડે આ તો એટલો તો ગરમાવો ફેંકાતો કોઈ એરું બેરું તો ના ના એરું બેરું તો કોઈ ના આવે એરું બેરું જ નહીં ફાડતું ને આટલામાં લે રઘુ કોરબાન ઘેર તો એરું ભારું તું આમ જોવા દે મહિના આખું યાર આને મુતું તો ઓયથી જોજો આ ઓય મને બીક લાગે એવું લાગે છે લ્યા ના ના કશું ના હોય રઘુ બી હોય હું બેઠો નાખો યાર તું તો બેઠો ના આવે તો તું એ જોય હા ધોકું લઈને હું કદી ઇન્દમ નહીં ના કરતો છોટા હાથે કદી ના હોય જો આખે લઈને જ ફરું હું તો રાતમાં ધોકું લઈને આવી તો ટાઈમ આવે તો તમે હું એ ભમા તમાર નીકળતો છૂટો હાથનો ભૂંડ આવા પછી રોજરું આવો અને તો આગ કર્યો હોય ને એટલે રોજ કોઈ ભૂંડ આવે જ નહીં એના આગનેથી જ પાછું પડાય કોણ જો ખબર કર અગુની ફાટ હ મને એના જોડે જેમ બેવા દે આ તો હું ને કોઈ યારો બેરું આવી જાય તો કોરું મને તારા પાન આપવા દે બે મારા પાછળ બેહું પાછું મને પલોટવાની ને તો મજા આવે પાછી એ વાત સાચી તારી પાસે હું તો બત્તી અંગાત લઈને જ ફરું તારા બત્તી હોય મારે હોટું હોય અંગાત હું એ હોટા વગર નહીં ફરતો હું તો ભૂંડ આવે ને તો અસમ બત્તી મારું અને પછી જઈ જાય હું કહું ખબર બત્તી લ્યા નહીં રે પટ્ટી મારીને જતું રહેવાનું ના પાછો એમ તો કોળભાત બા દોડું ના હોટું હોય ને હાથમાં તમે નહીં બીવાતા હું તો ના બીવો ભૂંડ રોજ આવે ને તો કોરભાઈ તમે ધોતી લેવાય નહીં રો એ વાત તો સાચી ભૂંડ પાહુ લાકડી લઈને ફરવા આટલો છૂટો હું છૂટા એ તમે છૂટું કરી દે એક ભેટ એ તો સારું અમુક વાત આવે તો દોડવું પડે સમય સંજોગી એ તો વાત સાચી તારી અને ઠંડી તો જો તું ઠંડી તો સારું ખોટું મારે પેલા ઘઉં ચમરાઈ જાય છે ઠંડી પર કોઈ ખાણા થાય ઘઉં પાક રેડો સારો થાય મારે હું તો સીઝન સારી થાય 2025 ને પણ હું કમાશે ઉત્તરાયણ આવી ઠેઠ ઠંડી જબરી પર મજબૂત ઠંડી પર હજી તો ઉત્તરાયણ આવી ને કઈ ઠંડી પર એમ તો ઉત્તરાયણ પહેલા તો ઠંડી પડી જઈ તો એમ તો રેડા ઉત્તરાયણ પહેલા જેટલી ઠંડી પડવા માંડી હે પણ મારે તો ગાલ ને બાર બધું ફાટી ગયું આ ઠંડી ના લીધે તો મારા ગાલ ને હો જબ્બર ફાટ્યા હી પણ પેલું લાવક ગલ્લહી શું પેલું પેલી ફેલા લબડી લે લબડી ના કહેવાય ફેને લવલી કહેવાય સવલી નહીં લ્યા ફેને લવલી ઓહો પેલી ફેલા સવલી એ તો ચોપડીએ તો દોરા દૂધ જેવા દેખાઈએ પાછા તો દરરોજ મારે ઘસવું જ પડશે મને લાગે કોઈને કહેતો ના કાઢ્યું આપણે ગચીએ પાવ એવું ચમ કે તો લાવવી પડશે રે વાઈટ થાય ને મોઢું રાતી તો કેવું ચગ દોરા દૂધ જેવા લાગી વાત ના થાય તો મારે એવું ઘસવું પડશે આવો એ કાળો ગચશે હું લાવ્યો તાર માટે હું લાવું હેડ લેતો જ બે ઘસ્યું તું ગલ્લે જઈને કહેતો ના ફેન લબડી નમ પાછું આવે પાછું ફેર લવલી હા વાહ કાલ ગલ્લા બલ્લા જો લેતા આવું હા તે હોય તું લેતા આવજે બે વધારે લાવજે તું મારે લાવી ના પર વાઈટ છે ને નહીં બસ તને લઈ દી હેઠ દોરા થવું પડશે પણ ઉનાળો આવે ઉત્તરાયણ આવી શકું ના ઉતરેણ નહીં આવી ઉતરેણ તો વાર છે ખોરું હોળી ને અરે ગોડો હોળી નહીં આવી કે ઉતરેણ નહીં આવી ઠંડી આવી હે ઠંડી આવી છે યાર આઈ કઈ આ તો બીવરાઈ ગયા છે લ્યા તના હાથ કોકળું થઈ જાય તનો નહીં કે એ આવી છે તે હાથ કોકળું થઈ જાય કોરું આ પેલા રૈરામ અલતું તું એર્યું આ કાવતરું જ નહીં
આરી કાવતરું જ નહીં. ના ના એરી નહીં આ આરી કાવતરું કાવતરું. નાગી નહીં શકું હું તો કાળો નાગ છું. તો હું નાગેન છું હું એક કાળો નાગ છું બે કાળા નાગ જ છો તમે તાન નારા નાગ આયા ઈ તે ઠંડીના નાગ ચોથી આયા જો પેલા દરમાં પે જો જઈ જઈ બે છે હા જગો રહીરો ફોન પાયા જેવું લાગે વધી તો ગયો છે પણ ખોલભાઈ ઘરમાં જવા દે ઠંડી જારી કરતી ઠંડી છે હું કરું સમાચાર લઈ આવું ભેગો થતા આવ્યું યુવાની હમણાં ભેગા થયા ખોલભાઈ ઘરમાં જવા દે હા ખોલભાઈ તો ઓહો ધોમાં નાખીને જ બેઠા સગન રઘોનો શું કરવા બધા ખોલાજી લે આયો ફરી ગયા હું ચોથી આયો ધીરાથી પાછો. તાપ ભાઈ ના યાર તાપ ભેગો થવા જાય તો ઠંડી લોકો જીયાવું એની દોઢિયા ચોથી આયો ઠંડી જેવી આગલા તમે શું કરો ખોલાજી ઘેર સગન મોએ આપતો આ તાપ કર જાય તો પાછું બેઠો રહો. ભૂંડરો કાઢવા ગયો તો ખેતરમાં ભૂંડરો કાઢવા ભૂંડરાનો તાસ વધી ગયો તમે તો અમને ફોન જ નહીં કરતા પાછા અમે ખેતરમાંથી આયા તમે હો આયા છો તે આ ખેતરમાં ખેતરમાં ઓહો રઘુ તમે ચોથી હોય આ તો બા કલાકાર છી. ઓહો ગામમાં આભર્યો કે તમે કોણાથી ફોન બોન જ નહીં કરતા તમે તો ફોન નવરા જોતા નહીં. હું ફોન કરવા મગજ. આ તો આમાં કાળમાં રહેલો છે ખોળાથી ઘરમાં ભેગો થઈ જાવ ખોલોજી અમે ફોન જ નહીં કરતા તાપી બેઠા હતા અમે ખોલું બે. ઠંડી પડે છે એટલે તારી આ મગજનો તો ચોથી આવી ઓર એક્ટિંગની દુકાન લે ખોલભાઈ હું જાઉં તાન જવું છે? હા મારે ભૂંડરો પાછો મારી ભાજી નાખી અંડા લે હમણાં તો પટ્ટીઓ મારતા બે હો કઈ યાર યાર હવે ઠંડી ઉડી જઈ જવું તમે તાર તાપો તમારે જેવા પટ્ટી મારતા એવા પટ્ટી મારતા જો તાન એવી ઠંડી આવી છે ને તે કદી તમને ઘોટશે નહીં ઠંડી તો લે મગનજી બેહો તું. આ બેઠો બેઠા તો છું ઈ તો ઊંઘ્યા ગુ આ બાજુમાં બેહો તું હોય. શેટા બેહો તે. ઓહો એક તો ઠંડી આવી છે શેટી બેહું પાછા. ગામમાં વાત આપી તમે કોઈ ગીત ને પેલી રેકડીઓ જબ્બર કરો આ તો પાછા કલાકાર છી. પેલા મગનબા તો જબ્બર કોઈ કલાકાર છી આ તો ના ગોઠ. આવી કરકરતી ઠંડી તો કઈ નાખો કતા ને કરી એટલે રગાતું નહીં મને નહીં જપવાતો ગઈ નાખો તું. ભરોસો નો જોકે લે એ ગઈ નાખો તો ગઈ નાખો, પાવર ગઈ આવો નાખો. પાવર આવા તો ઠંડીનું ઘઉં હું માર તાપ તો કરું જ નહીં માર તો દોહરા જાત ચાલતા હોય પોણ ખોળાજી શું વાત કરો તમે બરોબર છે ઉપર. જબ્બર તાપ કર્યો. હા તો સો ગાલા નહીં આઈ જાય આ ભૂંડ બાજુમાં આવું તો હજી બીજો ફોટો કર દેખ ઉપર. હેટ. મારો તો ઉવા તો ઉભો થઈને ઊંઘી ગયો પાછો હવે હાથ વાપર્યા વગર કઈ નાખો રઘુજી કોળભાઈ તમે શિયાળાની ઠંડીનો મજબૂત તાપ ગળ્યો છે પર. ઉપર નહીં આખો ટૂંકા ખોળાજી તમારો તાપ જોઈને પેલા શેઠ વાળી છો ખોળભાઈ તાપ ગળ્યો બાપુ. છે એટલે હું ભાઈ આવ્યો રઘુ તમન જોયા નતા આપણે ને ગણી આપણો કોક છે ભલ ભલા જતા રહે ભાઈ જોયું સગનની જતું રહી ના સગનનું ખંડુ પાછું એવું છે પાછું તમને જોઈને જતો બાજુ રહ્યો નાઠું એર્યું. વાહ તો ખબર ના પડી તાન એટલે ઠંડી છે પણ ઠંડી તમારી હતી કેમ? વાહ બરોબર. હું વાત છે તે નાઈ ગયા એ શેખર મારો ઓમ નો હોય આખો દાણો બળી જેનું જોયે પાછું મોઢું આખો દારૂ પાછું. વાહ નાઈ જ નહીં આઈ જ જાય કે. આપણે આવીએ એટલે ભલભલ નાઈ ગયો સગન સગન તો હું હા હું આવે ઉભો જ ના રહે ને રે ફક દઈને કી પટ્ટી કોક મારું કઈ જતો જ રહે પાછો કોળાજી હા એટલે મારું તો હવે ખાતું હતું કે ઠંડી આવી ને આમાં આવીને એની વાતનું કોઈ બહુ ઘણી વાર નહીં હોય પાછો લગી રે નહીં. પણ આવી પણ ગયું છે મારા પાઉ હાર મિલાવું પડે કે હાર હાર કરે છે તું મીએ તમારા વાદે. ઓવા પાછું કોક કહેતું જી છે પણ રસ્તા ઓહો. એવું પાછું સગન રે કોળાજી ઠંડી આમ તો પાછું ઘઉં બહુ થયા ને જોયા હતા કે નહીં બેના ઘઉં હારા થઈને તમારી જેવી રેકડીઓ અમને ના પાય અમને તો સોંગ જ ભાવે ફરક હા ગઈ નાખ કઈક સોંગ આ ઠંડી તો ઓછી થાય તારા રઘુ હા ગઈ નાખ કંતુ. ગઈ નાખું હો ગઈ નાખ.
ત્યાં કેરો મોસરીયો મેરે રાખીએ માથા બારે આવજો મે કહેવઈએ. ખોળા તો જોરદાર ગાય લે. તો આવું બધું તો ખોરુંનું પાછું કેવું ના પડે ગુનું. આ ટ્રેન્ડિંગ સોંગ કહેવાય. આવું સોંગ બધું પાછું બહુ મજબૂત ગાય સારે એવું મારા કેદાર જેવું જ નહીં ને. કલાકારમાં ચાલે હો રખા તો. કલાકારમાં ચાલે જ ને અમારે રઘુ. ખોળભાઈ હું કોઈના હું ગાતો મને નહીં. યાદ કે નહીં મને ના આવડે પણ અમારે રઘુ ગાય એટલે બધું આવી ગયું મારે. એવું ના ચાલે. આ બધું ગઈ ના કઈક ના ના તું બે ગાય હવે એટલે ગાય મારે જોઈએ આઈ કે ગયું. ના? મારે બધા ના ગવાય ને પછી મારા ચરિયો વધારે આવું. ને આપણે બે હેરી પાછું ગઈએ જ. ના ના તું ગાય એટલે આપણે આઈ બે ગયું મારે. ભેટી અંગાથી ગઈએ એવું હોય તો. ના ના રઘુ તું ગાય લાવી ગયું મારે. હા. કારણ કે હું ગાવા જઈશ પછી વધારે ચરિયો આવશે અંદર. એટલે તું આ ના, ગાય બીજા. બરોબરી. રગા એવું ના હોય. અને બીજું કે રગલા તું કોઈ વાઈફ કેવા આવી લ્યા? હા રઘુ અલ્યા બે જોડે ખોડિયા પણ આવી નાખો તાર કોઈ આ કામ ધંધો હક ભૂંડરો નહીં કાઢવા કાઢતો. જેવું કીધું જ ખરા તમે. ભૂંડરો કાઢતો કાઢો ઠંડી ચડતી હું કહું અમે વચમાં ભાઈ બંધનું ઘર આવે ઓટો મારવા દે તે તાપ બરાબર. કરાવે આ બધું બધું બધા વાતો પાછું. આપણી હતી પાછી. તો રગલો તો રખડેલા ખોળા અંગાત ફરતો હોય ખોળો એનું બધું મારે મારી એટલે જતો જો હોય. કહેતો તો રખડે તો મગન તને કીધું કોને કે રગલો રખડે હ એટલે રગા એવું નતું પણ ગામમાં વાતો કે રગો તો રખડેલ છે. તું ખાલી નોમાલી નું નોમાલ નોમ ના હોય તો હું તો કોક વાત હોપડી તેવી. તું અલ્યા નોમાલ ખાલી યાર, યાદ મારે કરાય, ભમાવું ખાલી જ પડશે. નોમાલ તું એટલે ખોટું નોમાલ એવું લાગે તો વાતો કે રગડો તો રખડેલ છે. તે એવું રઘુ આપણે મારા પણ હોય છે. કોણ કહેતું તને કે હેડ હવે? તું કા કાય થાય હું નહીં ગોમનો બા એટલે રઘુબા. રઘુબા કહી દેજે ઈને. પેલો સગન ને કે છે. એ સગને જ વાત તો. સગન હમો મળે તો જેવ એને હવે ભમાયો. પણ ભમાયો ખરા. ના એવું ના કરતા ખબર નક્કી ના, ના. મારું નામ આવશે. મારું તારા પણ જરૂર તારા નહીં. નામ શબ્દ કશું આવશે નહીં. એ સગન તો સંસોરી નાખું. ના રગા એવું ના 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 મને રખડેલ કે છે એ આ જાતે ચોક આમ પાડ્યા રખડે છે. એને ખબર ચોક પાડ્યા હો રખડતા. જેના તેના ફાન માગતું પડતું અને આ મને તને રખડેલ કીધું કે. કાલ ઉઠી બીજા કોક ને કે પાછું. એવું ના હોય ભાઈ. ખોળો. ના ના, ખોળા એવું ના બધી હોય ભાઈ વાત પાછું. હું સમજુ હું. હમ, મગન? સગન નહીં મેલું હું. ના, મોણા હારા છે. મગન. હા હા ધઉબા. ઓહો તમારા હાથે ઠંડા એમ જેવા હે. હાથે બરફ જેવા એવું હતું. જબ્બર તાપ કરી બેઠા હો લે. સાપ તો હમણાં કરવું પડે. ઠંડી પડે છે કેવા અહીં હિન ગરમ લાય આ ફ્રીજમાં ગાલ્યા હોય એવા હાથી આ તો અડાય ના. નકર તો ગાલે ફાટી જાય. ખોળભાઈ જાવું જાવ હો ધંબા. મગલ મગલ અલે રવા દે કલ્યા એક તો તાપા દે કોક ના ઠંડી વાય છે હાલો હાથમાં ના તું રા તમે ઉભો રહો, ઉભો રહો. બેઠા હોય પેલા ધ્રોડે તાઈ જાય હેઠ. અલે તાપા દે કલે અલે આ તાપ કઈનો હરગ ઓલવાઈ જાઓ, લઈ જાઓ, અલે લઈ જાઓ. અલે ઠરી ના આવ્યો તાપા દે કે ઓને તાપા જેવું નહીં ઓને યાતો લે મોકલીએ હરગાઈએ મફત તાપા વાળી ખોળભાઈ વાત પાછી. સાચી. ઓને તાવલા આખો અરે લાગ માતા હોય છે ને આવી કોને કઈ યાત્રા મૂલ્ય અમુક ને ગાડી મેલ લે. યાત્રા લે તાર કે કહેતો તો છે. એ, અલે લાવતી લે અમે ધોબા. તાપા દે કે હાલ યાત્રા તાઈ મફત તો તાપવા દાવ રોજ રોજ. વંદાળા હોય તો તાપક તું. એક દાડો આવતા નહીં યાર. રાણી અરે તો નહીં વાઈ દે ગઈ તો. આવ્યો ના યાત્રા લે યાત્રા તા. તાઈ જોઈ હા. લ્યો તમન એ અરે દમા જોઈને જા. આ ધવલા ધવમાં જાઓ લે. રોજ રોજ આવી જાય યાદ રોજ લાવતો જ નહીં એકે દાડો. આ એ ઓમ પેલો સગન એ હા એવી ઠંડી ભાઈ હા એક પેલો નેટ વાતો કરતા હતા ને પેલો આવ્યો મગનની માથાકૂટ દવા બેહવાઈ દીધા નહીં એ આવે એટલે મારે વાતોનો મેળ જ ના આવે અમારે બેન તો છત્રીનો આંકડો હોય પાછો શું કરવાનું એ આવે ને એટલે મારે છત્રીનો આંકડો જ થઈ જાય શું કરવાનું હોય જઈને ઊંઘવું પડશે મારે બરાબર ઊંઘી જાઓ કદી મને વાતમાં શાન ના હોય આવો કદી કોક ને કોક દાડો મારો ફેલ જાય શું કરવાનું આ મગની તો છે મારું ઠંડી વાયશું તારી હેદરો એવું પડે છે મસ્ત મગજના રોતો કદમ ઠંડી ઉડાડું જબરજસ્ત મજા છે તો તાપવાની મજા આવી ગઈ ઓ રોતો હવામાં બેરું ગાડી દેતો આમ તો જો ખોરું આ ઠંડીના તો અંગારા મરી ગયા ઠંડી તો સત અને ના તાબા ફળગાવું ના પાછો. ના પછી હું અડગાઈ પાછો યાદરો તારો તો બરીને હું જવું ઘેર ઊંઘવા ઊંઘવાનું ઠંડી વાય બહુ. ઠંડી એટલે વાત ના થાય હું હોવા પાછું તાર તો પાછું વહેલું ઉઠવાનું છે ને મારે બાઉ. વહેલું ઉઠો એટલે તું તાન હાર હેડ તાન જા તાન મુએ જવું ઊંઘવા. હાલ હેડ. અને ભેગા હાચીને થયા. જોજે પાવ. હવે ભેગા થયા. હાર હેડ. હાચીને જોજે પાવ. હાલ યાર કોઈ ઠંડી પર ડૂચા કાઢ નાખા આ તો કાફો કાઢ નાખા ગોદરું લઈને ફરતું હોય ને અંગાથી તાના મજા આવે
કોઈ ઠંડી ખતરનાક ઠંડી સૂતો કાઢ નાખો સગનની તાપ હાલે ઓને તો હમણાં કાઢી મેં લીધું અને એકલો તાપ એ અધરો રોડ લેતો એ અધરો લાવે ચોથી આવ્યો એમનો હોલ ગમે તે લાવી મને જેમ મન તો તાપવા નહીં દે બાવા કરકરતી ઠંડીમાં કોઈ તાપવાની મજા આવી ખોલવાની ખોળાજીની તાપવાની જબરજસ્ત મજા આવી ફૂલા રઘુ પિયોન તે લાકડો લાવવા ના પડે મારે તાપવાની મજા આવી જાય અને પેલું સગન આવી તું સગન પાછું મારો પોલ ખોલી દે સગન જ તો તગડી મેળ્યો ફોરાઈને રઘુની તો હું વાત કરું તો મોની જ જાય સગન તગડી મેળાયો કારણ કે લાકડો લાવ્યો નતો સગન ઘેર જતો પેલો બીજો કોક હતો ભાઈ એ નહીં કાઢી મેળ્યો કોઈ તાપવાની મજા આવી જશે ખોળાજીની લાકડો લઈને આ જવા પડે અને ઠંડીને તાપવાની મજા આવી જાય બોલો હવે ઘર અમુક દે ઘેર જઈને ઘે ઠંડી તો ઘું સારું તાપવાનું તો તાપીને લાકડો લઈને આ જવા મજા આવી જાય ખોળા તાપીને આવે પણ ઠંડી ઓછી થતી જ નહીં જબરજસ્ત ઠંડી પડે બહુ ઊંચી ડિગ્રી લાગે હા આ લાકડો લાવે તો હવે છે જો કાશે લાવે કોટામાં પડીને જો બાવળ્યા પર ચડીને હુંકા મૂકો કાપીને કોટાયા વાગે જો કે લાકડો પણ લઈ ગયું લે નક્કી કોઈ ઉઠાઈ ગયું લાગે આ લાકડો કોણ ઉઠાઈ ગયું છે જોરદાર અને ખેલ કર્યો બૈરું નહીં બૈરું જીવશે પિયા ને પાછું જો ચલો લોચો પડ્યો લાકડો નહીં હવારે ઠરી જવાનું મૂળું ઠંડા પાણી ધોવાનું ચા નહીં મેલો ને ખોળાજીને ફોન કરવા દે રગલા બી લાકડો ઉભા તો ચોરને જ પકડવો જ પડશે હલો અલા ખોળાજી રઘુન બે રઘુન ફોન કરજો તમે મારા ઘરો હા ખોળાજી અલે એવું ના હોય ઊંઘ ના આવે મારો લાકડો ચોરી જાય બહુ કરવાનું પાછું સવારે ઉભું રહેવાનું થાય પાછું મારે હા ખોળાજી ઓ મુકતા ઉગતા જી રઘુ કેવું તારું આ તો ફૂલ થઈ ગયો ઓઢીને બે હવા દે મને તો ખોળા હું વાત કરું કોટાયો હવે તો લાકડો એ અધરો લેતા લેતા તો મગન કાઢે જ નતો ને ચોર હા શીખર લે રખા ખોળ ભાઈ કાઢી જ લાગે મને તો એ અલે ઘરે ખત ખરા રે બોલ ના લે ના રા એવું ના મારો યાર એ ચોર લાગે કોણ હલે તું લે તમે કોણ કોણ કર્યું તું હું તો ફૂલ થઈ ગયો તો બેઠ્યો ફૂલ થઈ ગઈ લે આ તો બીજાને ખંજે રે લે અરે આ તો લાકડો બાકડો જ નહીં લાવ્યો લ્યા કોનું ઓય ઓમ તેરો આવજે ઠંડીનો તાપા ઉપર લાવ્યો તો લાકડો બાકડો અરે આનું તો ભાઈ આ તો બીજાને ગોબા ઉપડી ગયા અરે આ તો બીજો લે કે મારો લે તો પીળો વાળો લે ઠંડીનો મને આ તો ઠંડીનું પહેરી હોય હારો એને ઠંડીનો ઉપર હતો મરી જાય ના તો ભાઈ હો અને અમે ઉતરે એટલે ઘેર જતો રહેજે પાછો ઠંડીના પાછા કરકરતી ઠંડીના મરી જાય પી નાયરા બેહી રહ્યો છે ભાઈ વાજી જ નહીં ને બોલ તો હા મગન યાર હું તો એવી આલી નો અને તો મરાય રખા સોમ વાજી તને ખબર નહીં આ લાખો છોડ ના હોય યાર રઘુ આવો હાથનો છૂટો ના રવાય એ વગરનો ગમનો એને માર માર્યો આપડા તું રહું પર આપડા હલવાઈ જો તે ઠંડી એમનો બેઠો તો ઠરતો તો સાચી છે તારી જે વાજી પોહરા તો બોલ્યું તો નતો આપડે સગને બગને જ નહીં લઈ ગયો એટલે આ સગન ની વાત યાદ આવી જો હું ઘેર આવતો તો નો ના ઓના ઘેર થી અમે ઘેર આવતા હતા હું વાત કરું તાને હું એને તાપતા જોયો તો એના ફાંજી એમાં કોટો મારતા એકલો તાપતો તો એ તો આપડે ગાડી મેળે તો ખોવા ઘેરથી એકલો તાપતો એટલે લઈએ જેવો આ તો ઠંડી જ્યાં સગન ને તાપ કર્યો ક્યાંથી આઈને તમે અરે આયા તો ગમે તેથી આયા આજે તું ખાલી હાલ ગાડી વા લેટ ને તાપ આવી ગયો છે આયા જમે કે ના ત્રણ આમે તમે હાલો તમે ત્રણ તારો લે રગા તમે મને તાપવા દેતા નતા જો તો મેલ ઉપર પછી ધ્રોમ કરી શકો તમે જતા રહી હાલ હાલ જ જવાનું ઉપર એટલે હાલ ફરીથી ચીરી લાવ્યો જી લે આખા ઓહો એ ધ્રો લાકડો મારો તાપી દેવા ના પાડે યાર જમ નોમ લો કે કુ તો વાત કરી આ જો હું કીધું તો આ મારો જ છું આ સવારે ચીરાઈ મી પાછો કા બાવાનું લાકડું છા જો એમ જોઈ લે તું લે અરે ગોતા ગાલ છે રઘુ હજી ચાર છે ગોતા કે પેલા ગોતા જુદી જે લઈ
જો આ બે બીજા રહ્યા ઉભરા લે પણ સાઈડ માં રહેજો મારી ફાટ નાખું આ તો મારો લાકડો કાપવાનો છે તમારો હા બધું કરજે યાત્રો શું રહી આજે ખબર નહીં હજી યાત્રો શું તાપા જતો નતો હવે લાવે જબાવો લે યાત્રો આ તો બીજું ચોરી કરી જાય હવે તું પાહો લાકડો મારા તાપવાનો છે પાછો ગાભા કાઢી નાખ્યા ઠંડી ઉડાડો તો ગાભા કાઢો મારા ઠંડી તાળી ઉડાડે કે રઘુરા લે એ રખલા હું મારે લાકડો લતાવું પકડ એ હેડો લા આ તો સગળે ચોરી નાખતો માર પાછો ખીચું મારું ભૂલી લાકડા નથી આટલો મારી ગયા ને જોઈ લ્યો તમને ભાઈ મારી ઠંડી ઉડાડી મારા ગાભા કાઢ્યા લાકડો તો તારા ઘેરથી જ લાવી ના તારી નક્કી પેલો રગલો તમચો અહીંથી નીકળી તો ને પછી નીકળી પણ બોલ્યો નતો એને જ કીધેલું છે મારી ઠંડી ઉડાડીને મારા ગાભા કાઢી નાખ્યા બેને શું કરવાનું મારે હા મગજ નહીં તો હું છત્રીનો આંકડો છે મારા એને મારે કદી મેળ નહીં આવતો એટલે મેં લાકડો ઉઠાવ્યો તો હું આનો લાકડો લઈ લેવો હો બેડરૂમ બે લડી મરી જતો પણ બહેરું જ જ્ઞાન નહોતું ને બહાર જતું રહીશ હા મજા આવી જશે આમ એવો ઝઘડો છો જ ને ત્યાં ભાઈ ફેર લાકડો કાપવા જો ફેર લાકડો કાપવા જો હા પેલા ચાઈના પેજ ને જો લાકડો ઉપાડી લાવો ઠંડી ઉડી જઈને ગાભાઈ કાઢી નાખ્યા હવે ઘેર જઈને ઊંઘવા જવા દે મને હવે હું ના વાદે હેલો ઊંઘવા આછી રાતનો ઉજાગરો થયો જય માતાજી મિત્રો આ વિડીયો માત્ર મનોરંજન માટે બનાવવામાં આવે તો અમારી ચેનલ મા ભવાની ઓફિશિયલને લાઇક કરજો શેર કરજો કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો અને હા વિડીયો જોવાનું ભૂલતા નહીં જય માતાજી